गणेश पर्व के आज सातवें दिन पर संवेदनशील विस्तार में माने जाते वैसे जूनी गढ़ी के श्रीजी का आज हर्षोल्लास माहौल और गाजीबाजी के साथ तथा पुख्ता पुलिस बंदोबस्त के बीच विसर्जन किया गया। वडोदरा शहर का गणेश पर्व अपने मध्यान्ह चरण पर पहुंच चुका है, तो वहीं अपने अंतिम चरण की ओर बढ़ रहे वैसे गणेश पर्व के अंतर्गत आज सातवें दिन पर अधिकतम गणेश भक्त तथा निवासस्थान में स्थापित किए गए वैसे श्रीजी भक्तों द्वारा श्रीजी का विसर्जन किया गया। शहर के संवेदनशील विस्तार माने जाते वैसे जूनी घड़ी विस्तार में भी जूनी घड़ी विस्तार युवक मंडल द्वारा पिछले कई वर्षों से स्थापित किए जाते वैसे श्रीजी का इस वर्ष भी स्थापन किया था। पिछले 75 वर्ष से जूनी घड़ी युवक मंडल द्वारा श्रीजी का स्थापन करने के साथ गणेश जी का पर्व मनाया जाता है। पिछले साल कोरोना वायरस की महामारी के कारण ये सार्वजनिक रूप से श्रीजी का पर्व नहीं मना पा सके थे, तो वहीं इस वर्ष तमाम नियमों के अधीन श्रीजी का स्थापन करने के साथ आज सातवें दिन पर गणेश जी का विसर्जन करने के लिए कार्यक्रम का आयोजन किया गया। इस मौके पर आज वडोदरा के मेयर के.यू. रोकड़िया, स्टैंडिंग कमेटी के चेयरमैन डॉ. हितेंद्र पटेल, महामंत्री सुनील सोलंकी सहित कई महानुभाव उपस्थित रहे थे और श्रीजी की आरती करते हुए आज श्रीजी का विसर्जन किया गया, जहाँ कोरोना गाइडलाइन के अधीन सिर्फ 12 लोगों की मौजूदगी में ही श्रीजी की विसर्जन सवारी निकाली गई थी। तो वहीं शहर के पानी गेट नीम वाली मस्जिद के पास ये श्रीजी की सवारी का ताजिया कमेटी के प्रमुख तथा याकूतपुरा के अग्रणी वैसे जावेद बापू तथा मुस्लिम अग्रणी और कार्यकर्ता और बिरादरों द्वारा ये श्रीजी की विसर्जन सवारी का स्वागत सत्कार किया गया, जहाँ तमाम रूट पर पुख्ता पुलिस बंदोबस्त तैनात रखते हुए आज जूनी गढ़ी विस्तार के श्रीजी का 12 लोगों की मौजूदगी में और हर्षोल्लास माहौल में विसर्जन सम्पन्न किया गया था। કોરોનાની મહામારી જે છે જ, પણ અમારે જે 75 વર્ષથી સ્થાપના કરી છે, આ તો 75 વર્ષ પૂર્ણ થયેલા છે. અમારી ઈચ્છા મંડળની એવી હતી કે આખા બરોડામાં મેસેજ જાય કે 75 વર્ષ જૂની ગઢી મિત્ર મંડળ પૂરા થયા છે, પણ કોરોનાની મહામારી ને સરકારશ્રીના આદેશ પ્રમાણે અમે ટેમ્પોમાં 10-12 લોકો જ વિસર્જન કરવા જવાના છે. આ અમારે 9 લાખથી કૃત્રિમ તળાવથી સરકારે બનાવ્યું છે, એમાં અમે વિસર્જન કરવા જવાના છે. અમારે 75 વર્ષથી પરંપરા ચાલી રહી છે. આજે આરતીમાં મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, ચેરમેનશ્રી ને 10-12 કાઉન્સિલર, સાહેબ પ્રમુખ, એ બધા અમે આરતીમાં ઉપસ્થિત રહેવાના છે. વિક્કી શિંદે, જૂની ગઢી મિત્ર મંડળ. જૂની ગઢી મિત્ર મંડળ દ્વારા છેલ્લા 75 જેટલા વર્ષથી ગણેશ ભગવાનની સ્થાપના કરવામાં આવે છે અને 7મા દિવસે તેનું ભવ્ય વિસર્જન કરવામાં આવે છે. આ વર્ષે પણ જૂની ગઢી મિત્ર મંડળ દ્વારા સરકારની ગાઈડલાઈનને ધ્યાનમાં રાખીને એક ઉદાહરણ પૂરું પડે સમાજને એ હેતુસર માત્ર 12 લોકો જ્યાં વર્ષોથી ભવ્ય વિસર્જનની યાત્રા નીકળતી હતી એની જગ્યા પર માત્ર 12 લોકો જઈને આ વિસર્જન કરવાના છે, ત્યારે જૂની ગઢી મિત્ર મંડળના સૌ કાર્યકર્તાઓને, તેમના સૌ આગેવાનોને, વિકેશભાઈને, સૌને હું આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું. સરકારી ગાઈડલાઈનનું પાલન પણ કરી રહ્યા છે, એની સાથે ગણપતિ ભગવાનની, ગણેશ ભગવાનની જે આસ્થા છે એ પરંપરા પણ નિભાવી રહ્યા છે અને આ ગણપતિ વિસર્જનની યાત્રામાં મુસ્લિમ સમાજ દ્વારા પણ ગણપતિ ભગવાન પર ફુલાર કરવામાં છે. એક સૌહાર્દનું વાતાવરણ વડોદરા શહેરની અંદર સૌહાર્દનું વાતાવરણ પણ સર્જાવાનું છે, ત્યારે આજના દિવસે જૂની ગઢીના સૌ આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભકામનાઓ અને વડોદરા શહેરના અન્ય ગણપતિ મંડળોએ પણ આની અંદરથી પ્રેરણા લઈને
કોરોનાની સરકારની ગાઈડલાઈનનું પાલન પણ કરવું જોઈએ અને પોતાની આસ્થાનું પણ કરવી આસ્થા પણ નિભાવવી જોઈએ એ જ આજના દિવસની અભ્યર્થના। જૂનીગઢીના ગણપતિજી સાતમા દિવસે નીકળ્યા છે અને વિસર્જન માટે જઈ રહ્યા છે એ બદલ અમે અહીંયા એમનું સ્વાગત કરવા જમા થયેલા છે। દર વર્ષની જેમ અમે જ્યાં સુધી આ તહેવારો ચાલશે અને અમારી જિંદગી રહેશે તો અમે આવી રીતના સ્વાગત કરતા રહીશું। આજે આપ જોઈ રહ્યા છે કે બહુ શાંતિપૂર્ણ જે વિસર્જન યાત્રા નીકળી છે અને સરકારની જે ગાઈડલાઈન હતી કે એક વાહન અને 15 જ માણસો નીકળશે એ પ્રમાણે એમને જે આયોજકો સાથે પણ અમે અવારનવાર મિટિંગ યોજી હતી અને શાંતિ સમિતિની પણ મિટિંગ જે યોજી હતી એટલે આપ જોઈ રહ્યા છે ખૂબ જ સૌહાર્દપૂર્ણ ત્રીજીની જે સવારી છે આગળ વધી રહી છે અને જે કહ્યું હતું એ પ્રમાણે ગાઈડલાઈન પ્રમાણે જ આજે આગળ વધી રહ્યા છે કે ફક્ત 15 માણસો અને એક જ વાહન સાથે આગળ વધી રહ્યા છે। પૂરા જે વડોદરા શહેર સિટી પોલીસ સ્ટેશનમાં 2 DYSP અને 20 PI 25 PSI અને 300 માણસોનો જે બંદોબસ્ત છે ટોટલ આખા સાતમા દિવસના વિસર્જન માટે રાખવામાં આવેલો છે।